કેમ છો વિદ્યાર્થી મિત્રો? મજામાં? મિત્રો આપણે ગયા લેક્ચરમાં y x2 x3 y raised to 1 half y raised મતલબ y x raised to 1 half and y x raised to 1/3 એટલે કે x2 x નો ઘન x નો ક્યુબ x raised to 1 half એટલે કે રૂટ એટલે કે વર્ગમૂળ અને x raised to 1/3 એટલે કે ક્યુબ રૂટ એટલે કે ઘનમૂળ. આપણે એ બધાના બહુ સ્ટાન્ડર્ડ ફોર્મો જોયા હતા. હવે એ સ્ટાન્ડર્ડ ફોર્મોમાં આપણે મેં એવું કીધું હતું કે ધારો કે x2 નો આલેખ આવો હોય તો મેં એ વખતે કીધું હતું કે x ની 4 ઘાત x ની 6 ઘાત x ની 8 ઘાત મતલબ જેટલી યુગ્મ ઇવન પાવર આવે છે એ બધાનો આલેખ આવો હોય એવી આપણે વાત કરી લીધી. એવી જ રીતે જો આ આપણો ક્યુબ નો આલેખ છે x ની 3 ઘાત નો તો એવી જ રીતે x ની 5 ઘાત 7 ઘાત એ બધાનો આલેખ પણ આવો આવશે. હવે આજે આપણે એ ચર્ચા કરવાના છીએ કે જો આ બધા આલેખ એક જેવા હોય અને જો એક સાથે આપણને આપી દીધા હોય તો આપણને કઈ રીતે ખબર પડે કે ભાઈ આ x2 નો છે x ની 4 ઘાત નો છે x ની 6 ઘાત નો છે એ કઈ રીતે ખબર પડે તો એ આપણે ડિસ્કસ કરવાના છીએ. ચલો સૌપ્રથમ આ હું તમને કહું છું કે આ આપણે y x2 નો આલેખ છે. બરોબર છે? હવે તમને ખબર છે એ પ્રમાણે આ આલેખ એ 1 માંથી પસાર થશે. આટલી વસ્તુ ક્લિયર છે? અહીંયા આવશે 1 અને સેમ ટુ સેમ આ આલેખ -1 1 માંથી પસાર થવાનો છે. અહીંયા -1 આવશે. બરોબર છે? તો હવે આપણે x ની 4 નો આલેખ દોરવાના છીએ તો જો આલેખમાં તમારે ધ્યાન શું રાખવાનું છે? બે ભાગ પડે છે આલેખમાં. કયા કયા ભાગ? તો 0 થી 1 સુધીના ભાગમાં આલેખ કંઈક અલગ હોય છે અને 1 થી બહારની બાજુમાં આલેખ કંઈક અલગ હોય છે. કઈ રીતે એ જોઈએ છે. ધારો કે આ x2 નો આલેખ છે. x ની 4 નો આલેખ દોરવો હોય તો અહીંયા 0 થી 1 સુધીમાં એની નીચે આવશે. પરંતુ જેવો એને પાર કરશે તરત એ શું થઈ જશે? x2 થી ઓછો થઈ જશે. ધારો કે હું અહીંયા તમને ખબર પડે એટલા માટે લખી દઉં. અહીંયા n 2 છે. જો y x 4 જે n બરાબર 2 અહીંયા છે n બરાબર 4. બરાબર છે? એવી જ રીતે ધારો કે x ની 6 નો દોરવો હોય તો અહીંયા એ નીચે આવશે પરંતુ જેવો વધશે ત્યાં n 6 થઈ જશે. બરાબર છે? સેમ ટુ સેમ આ બાજુ આલેખ એક બાજુ નહીં થાય બંને બાજુ થશે. એ આપણે ચર્ચા આપણે ગયા લેક્ચરમાં કરેલી છે કે ભાઈ x ની 4 આવશે તો નીચે આવશે અને આમ આવશે. 6 આવશે તો નીચે આવશે ને આમ આવશે. આ 2 4 અને 6 આવી આપણે ચર્ચા કરેલી છે. આવી રીતે. બરોબર છે? તો હવે તમે કન્ક્લુઝન શું નીકાળશો? જો પહેલા અહીંયાથી હું તમને કહી દઉં આ છે y x2 નો આલેખ. આ વચ્ચે વાળો છે y x ની 4 ઘાત વાળો આલેખ અને આ જે નીચે વાળો છે એ y x ની 6 ઘાત વાળો આલેખ. બરોબર છે? તો હું તમને કહી દઉં તમે ધ્યાનથી જુઓ કે જો સ્ક્વેર વાળો આલેખ 12 છે પછી 4 ઘાત વાળો થોડો અંદર 6 ઘાત વાળો અંદર એવી રીતે 8 ઘાત વાળો અંદર 10 ઘાત વાળો અંદર તો આ રીતે ગ્રાફ આવે તમારો. આ 2 ઘાત જો 4 ઘાત કરો થોડો અંદર 6 ઘાત કરો તો અંદર 8 ઘાત કરો અંદર 10 ઘાત કરો અંદર જેમ જેમ તમે ઘાત વધારતા જાઓ એમ એમ આલેખ સાંકડો થતો જાય. મતલબ એ yx ને નજીક આવતો જાય. એટલું ધ્યાન રાખવાનું છે. શેના માટે? 1 થી મોટા માટે. અને 0 થી 1 માટે 0 થી -1 માટે જો આપણે ચર્ચા કરવી હોય તો એ ઉપરથી નીચે ચડતા ક્રમમાં આવશે. કઈ રીતે? પહેલો x ની 2 ઘાત x ની 4 ઘાત x ની 6 ઘાત x ની 8 ઘાત x ની 10 ઘાત એવી રીતે. બરાબર છે? ફરીથી 1 થી મોટા માટે 2 4 6 8 10 એવી રીતે અને 0 થી 1 ની વચ્ચે ચડતા ક્રમમાં 2 4 6 8. સિમ્પલ. આવી રીતે યાદ રાખવાનું છે. જે પ્રોસેસ અહીંયા છે સેમ પ્રોસેસ અહીંયા થશે. આ આપણને મળશે -1 ઉપર આ આપણને મળે છે +1 ઉપર. આ છે n 3 નો ગ્રાફ. તમને ખબર છે? ઓકે. હવે હું પહેલા તો તમને આ સમજાવી દઉં. આ મેં શું લખ્યું છે
y is equal to x ની n ઘાત જ્યાં n બરાબર 2m. હવે 2m જ્યાં m બરાબર z એટલે પોઝિટિવ ઇન્ટીજર એટલે ધન પૂર્ણાંક એટલે તમે એક કિંમત મૂકો તો 2 આવે, 2 મૂકો 4 આવે, 3 મૂકો 6 આવે, મતલબ તમે ધન પૂર્ણાંકમાંથી કોઈ પણ કિંમત મૂકો આ 2 4 6 8 યુગ્મ આવશે. બરાબર છે? તો યુગ્મ માટેનું આપણે ચેક કરી લીધું. ફરીથી y is equal to x ની n ઘાત જ્યાં n બરાબર છે 2m + 1, m belongs to z એટલે ધન પૂર્ણાંક. આમાં ધન પૂર્ણાંકમાં 1 મૂકો તો 2 * 1 2 + 1 એટલે 3, 2 મૂકો 5, 3 મૂકો 7 up to so on. બરાબર છે? તો આ ધન પૂર્ણાંકો છે. ઓકે, હવે એમના માટે આલેખ દોરવાનો છે તો ફરીથી જેવું આમાં છે એવું જ આમાં કે જ્યાં સુધી 0 અને 1 માં છે ત્યારે એ નીચે આવશે, પરંતુ આમાં બહાર જઈને અંદર થશે આવી રીતે. અને ફરજિયાત એ આ બિંદુમાંથી જ પસાર થવાના છે. તો આ થઈ ગયું તમારું n = 5, આ થઈ ગયું તમારું n = 7. પહેલો ગ્રાફ છે y = x³ નો, બીજો ગ્રાફ છે y = x ની 5 ઘાત નો, તેમજ ત્રીજો ગ્રાફ છે y = x ની 7. અહીંયા તમને બહુ વિચલન ના થાય, ખબર પડે એટલા માટે બહુ લિમિટેડ ગ્રાફ લીધા છે. અને ફરીથી જેવું અહીંયા છે એવું જ અહીંયા, ધારો કે x ની 3 ઘાત તો અહીંયા હોય તો 5 નો અંદર આવે, 7 નો અંદર આવે, 9 નો અંદર આવે, 11 નો અંદર આવે, એવી જ રીતે. અને જો 0 થી 1 અથવા તો 0 થી -1 ની વાત કરો તો પહેલો ગ્રાફ 3 5 7 9, જો 3 5 7. બરાબર છે? એકદમ સિમ્પલ રીતે સમજવાનું છે. આવા પ્રશ્નો કોઈ પૂછે નહીં, પરંતુ આ આપણી સમજણ માટે કદાચ આ તમારે ફિઝિક્સમાં બી યુઝ થશે. કદાચ તમને એક આખું ફંક્શન આપી દીધું હોય આવા પ્રકારનું અને તમારે સોલ્વ કરવાનું હોય તો તમને પહેલી માહિતી મળવી જોઈએ કે ભાઈ કયો ગ્રાફ આપણે કમ્પેરિઝન કરવાની છે, તો કયો ગ્રાફ કયો આવશે. બરોબર છે? ધારો કે આવી હોય અને 0 થી 1 ની વચ્ચે તમને ખબર પડે જે પહેલો હશે એની ઘાતાંક સૌથી ઓછી હશે, પછી ઘાતાંક વધશે. બરોબર છે? એ જ વસ્તુ આમાં થશે. હજી હું યુગ્મ અને અયુગ્મ ભેગો કરીને પણ એક આલેખ દોરીશ, એ આલેખ આપણે પછી જોઈએ છે. બરોબર છે? હાલ પૂરતું આટલું નોંધી લો. ચલો વિદ્યાર્થી મિત્રો, જેવી રીતે તમે સ્ક્વેર, ક્યુબ એ બધાના ગ્રાફો જોઈ લીધા, એવી જ રીતે વર્ગમૂળ, ઘનમૂળ એને જ આગળ લઈ જઈને જોઈ લો. જેવી રીતે તમે 2 4 6 8 ને 2m કહેતા હતા તો એને આપણું વ્યસ્ત કરી દીધું 1/2m, 1/2 1/4 1/6 up to so on. બરોબર છે? આગળ આપણે યુગ્મમાં જે ઇવન માં લખ્યું હતું બસ એ જ, પણ અપન માં ઘાતાંક એટલે કે આ વર્ગમૂળ થી આગળ જશે. બરોબર છે? વર્ગમૂળ, ચતુર્થ મૂળ, અને જેને √x લખાય, fourth √x લખાય, sixth √x લખાય. ક્લિયર? એવી જ રીતે જે તમે 3 5 7 લખતા હતા, 2m + 1 લખતા હતા, આપણે એને 1 કરી દીધું, 1/3 1/5 1/7 up to so on. આને આપણે સિમ્પલ ભાષામાં લખ્યું તો શું તમને ખબર રહે? ઓકે, હવે વાત છે ગ્રાફની. તો આ તમે ગ્રાફ આપણે પાર્ટ 1 માં જોયેલો છે કે આ ગ્રાફ √x નો છે એ તમને ખબર પડી ગઈ, અને કેવી રીતે આવે છે એ મેં એમાં સમજાયેલું છે. તો જેને ના સમજ્યું એ સૌથી પહેલા એ જોઈ લો. બરોબર છે? જેવી રીતે ક્યુબ રૂટ નો પણ આવો આવે એ મેં તમને સમજાયેલું છે. જેને ના ખબર હોય સૌથી પહેલા એ જોઈ લો અને પછી આમાં જોવા આવો. ઓકે, હવે એનથી આપણે જ્યારે પાવર વધારીએ છીએ, મતલબ પાવર એટલે કે ઘાત, જ્યારે આપણે ઘાત વધારીએ તો હું તમને એક પ્રશ્ન પૂછી લઉં. આપણે આગળ સોલ્વ કર્યું એમાં શું હતું? 0 થી 1 માં સૌથી નાનું હોય ઉપર હોય, પછી નીચે 4 6 8 એવી રીતે ઘાત વધતી જાય. હવે 1/2 કરો તો 0.5 થાય, 1/4 કરો તો 0.25 થાય. તો જેમ જેમ આપણે આમ વધતા જઈશું આગળ એમ એમ નાનું થતું જશે. તો જો નાનું થતું જાય, 0 થી 1 માં નાનું થાય તો કેમ ઉપર જાય, તો આપણે આવી રીતે કરશું. અને જેવું અહીંયા થાય એનાથી વિરુદ્ધ એક પછી નામાં થાય, એટલું યાદ રાખવાનું. ખબર પડી? ફરીથી જો 1/2 0.5, 1/4 0.25 અને 1.6 0.33 સમથિંગ. ક્લિયર? સોરી, એનાથી બી ઓછું 0.18 છે. ઓકે, તો ફરીથી કેવી રીતે યાદ રાખ્યું આપણે
કે 0 થી 1 માં આપણે શું આની આગળ ખબર છે સ્ક્વેર વાળું જોયું હતું 2 0 થી 1 ની વચ્ચે 2 4 6 8 એવી રીતે હોય મતલબ જે સૌથી નાનું હોય ઉપર હોય તો તમે જો આમ જેમ જેમ જમણી બાજુ જાઓ છો એમ શું થાય છે ઘાત ઘટતી જાય છે જો આ ઘાત ઘટતી જાય તો એ આ જે આલેખ છે એ n બરાબર 1/2 નો છે પછી 1/4 પછી 1/6 મતલબ આ જે પહેલો આલેખ છે તમારો એ 1/2 નો જે સૌથી મોટો છે હે ને પછી 1/4 સૌથી મોટો છે અને પછી આ n = 1/6 સિમ્પલ બરોબર છે આટલી વસ્તુ આ વસ્તુ તમને હવે ખબર પડી જવી જોઈએ અને જેવું અહીંયા થાય એનું ઉલટું અહીંયા થાય કે ચલો 1/2 આમાં સૌથી નીચે છે તો અહીંયા કેવું હશે સૌથી ઉપર હશે પછી જે હશે એના નીચે નીચે આવશે 1/4 નીચે 1/6 નીચે 1/8 1/10 1/12 એવી રીતે નીચે જતો આવશે સિમ્પલ એક જ કોન્સેપ્ટ યાદ રાખવાનો 0 થી 1 માં સૌથી મોટું હોય ઉપર પછી બધા નીચે નીચે મોટા થતા જાય સૌથી નાનું હોય ઉપર અને પછી નીચે સૌથી ધીમે ધીમે મોટા થતા જાય 0 થી 1 માં જેવું થાય 1 થી પછીમાં એનું ઉલટું થતું જાય બરોબર છે ઓકે સેમ પ્રોસીજર અહીંયા જે પ્રોસીજર કરી સેમ પ્રોસીજર કે 0 થી 1 માં આપણે ધીમે ધીમે આ ઘાત વધતી જાય જો નાની થતી જાય છે નાની થતી જાય તો ગ્રાફ ઉપર આવશે અને આમાં નીચે આવશે તો પહેલા હું કહી દઉં આ n બરાબર 1/3 છે આ n બરાબર 1/5 થાય પછી પાછો ગ્રાફ દોરીએ તો n = 1/7 થાય તમે આ કર્યું હોય તો આ તમને સિમ્પલ ખબર પડી જાય સેમ ટુ સેમ આમાં બંને બાજુ ગ્રાફ છે હજી જેને ના ખબર હોય કે કેમ બંને બાજુ છે એ પહેલા પાર્ટ 1 જોઈ લો અને પછી આમાં આવો બરોબર છે ઓકે n = 1/3 1/5 અને 1/7 સિમ્પલ બરોબર છે આ એટલા માટે હું તમને સમજાવું છું કે ફિઝિક્સમાં પણ કામ લાગશે આમાં પણ કામ લાગશે જ્યારે એક જેવી ઘાતાંકો ના આલેખો એક જ જગ્યાએ દર્શાવેલા હોય અને એમાંથી તમને શોધી કાઢવા હોય તો એની મેં મસ્ત તમને ટ્રીક આપી દીધી બરોબર છે ઓકે વિડિયો તો તમને જો વિડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરો શેર કરો આપણે મળીએ છીએ આવા જ એક આલેખ સાથે નવા વિડિયો બરોબર છે થેન્ક યુ